હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું ડિનર માટે એક ઘઉંના લોટનો નાસ્તો। તો આને ઘરની સામગ્રીમાંથી જ બને છે। તો એ બનાવવા મેં અહીંયા સૂકા લાલ મરચાં લીધા છે, એને આપણે સાતળીશું તેલમાં। એક કઢાઈ લીધી છે, એમાં મેં 1 ચમચી જેટલું તેલ લીધું છે। તેલમાં આપણે આ સૂકા મરચાંને સાતળી લઈશું। તો હવે આપણા મરચાં સરસ કડક થઈ ગયા છે। હવે એને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું। હવે આ જ તેલમાં આપણે કાંદા નાખીશું। કાંદાને મેં આ રીતે સ્લાઇસમાં કટ કરી લીધા છે। મેં 3 મીડિયમ સાઇઝના કાંદા લીધા છે। એને આપણે ફૂલ ગેસ પર જ એને ગુલાબી થાય ત્યાં સુધી ચડવા દઈશું। તો હવે આપણા કાંદા સરસ બ્રાઉન થઈ ગયા છે, એટલે આપણે હવે એને બંધ કરી અને એક પ્લેટમાં કાઢી લઈશું। આ રીતના સરસ બ્રાઉન થાય ત્યાં સુધી એને ફાસ્ટ ગેસ પર જ હલાવી જવાનું ને સાતળવાના। હવે ગેસ બંધ કરી એને એક પ્લેટમાં કાઢી લઈશું। હવે આપણે એક આવો મોટો બાઉલ લઈશું અને એમાં આપણે જે મરચાં સાંતળીને રાખ્યા છે એને આ રીતે ભૂકો કરી લઈશું। આ રીતે હાથમાં પ્લાસ્ટિકના ગ્લવ્સ પહેરીને પછી જ ભૂકો કરવાનો, નકર મરચાંની તીખાશ હાથમાંથી જશે નહીં। આ રીતે આપણે સરસ ચીલી સ્પેક્સ જેવું કરી દઈશું। હવે એમાં આપણે આ 4 મીડિયમ સાઇઝના બટાકા લીધા છે, તેને બાફીને ક્રશ કરી દીધા છે, તો એ આપણે આમાં લઈ લઈશું। અને જે આપણે કાંદાને સાંતળીને રાખ્યા છે એ પણ આમાં આપણે નાખી દઈશું। હવે એમાં આપણે મસાલા કરીશું। હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું। એક મોટી ચમચી જેટલો આમચૂર પાવડર નાખીશું। તમે આમચૂર પાવડરની જગ્યાએ ચાટ મસાલો કે પછી લીંબુનો રસ નાખી શકો। 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર નાખીશું। અને આ બધું હવે આપણે સરસ મિક્સ કરી લઈશું। હવે આમાં આપણે 2 થી 3 ચમચી જેટલા લીલા ધાણા નાખીશું। હવે સરસ બધું મિક્સ કરી લઈશું। તો આપણું મિશ્રણ આ તૈયાર છે। હવે આપણે આગળની પ્રોસેસ કરીશું। તો મેં અહીં આપણે રેગ્યુલર રોટલીનો લોટ આવે ને, ઘઉંની રોટલીનો, એ જ આ મેં લોટ લીધેલો છે। એને આપણે એક મોટો લુઓ લઈ એની રોટલી વણીશું। તો આ રીતે લોટનો અટામણ લઈને આપણે મોટી રોટલી વણી લઈશું। આપણે રેગ્યુલર જેવી રોટલી વણીએ છીએ એટલી જ પતલી રોટલી વણીશું। તો આપણી રોટલી સરસ વણાઈ ગઈ છે। હવે આ રીતે એક વાટકાની મદદથી આપણે આ રીતે એક જ સાઈઝની બધી રોટલી બનાવી લઈશું અને એક સાઈડમાં મૂકી દઈશું। આ રીતે આપણે બધી રોટલી બનાવી લઈશું। આપણી રોટલી હવે વણાઈ ગઈ છે। હવે એને આપણે શેકી લઈશું। તો મેં આ એક તવી મૂકી છે, એમાં આપણે એક રોટલી મૂકી અને કાચી પાકી શેકી લઈશું। આ રીતે બે બાજુ થોડી થોડી ગલ પડે આ રીતના, એટલે આપણે એને લઈ લઈશું। આ રીતે આપણે બધી રોટલીને શેકી લઈશું।
તો હવે આપણી રોટલીઓ શેકાઈ ગઈ છે. હવે એમાં આપણે સ્ટફિંગ કરીશું. તો આપણે આ મેં લસણની ચટણી અને ટોમેટો કેચઅપ બે મિક્સ કર્યું છે. એ આપણે આપણી રોટલી ઉપર આ રીતે ફેલાવી દઈશું. તમે ગ્રીન ચટણી હોય તો એ પણ લઈ શકો. એકલો ટોમેટો સોસ હોય તો બી ચાલશે. હવે એમાં આપણે પૂરણ મૂકીશું. તો આ રીતે અડધા ભાગમાં જ પૂરણ મૂકવાનું. આ રીતે પ્રેસ કરી દેવાનું. હવે એના ઉપર આપણે થોડું ચીઝ નાખીશું અને ઉપર થોડી આપણે આ ચટણી નાખીશું. હવે એને આ રીતે ફોલ્ડ કરી અને શેકી લઈશું. તો આ તવો ગરમ થવા મેં મૂકી દીધો છે. એમાં આપણે તેલ રેડીશું. એમાં આપણે હવે આ રોટલી મૂકી દઈશું અને ધીમા ગેસ પર સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દઈશું. આ રીતે પલટાવી અને બીજી બાજુ પણ થવા દઈશું. હવે આ રીતે પકડી અને પાછળનો ભાગ પણ આપણે ચડવા દઈશું. તો આપણો આ એક પેનકેક એક રોટલી તૈયાર થઈ ગઈ છે. હવે એને કાઢી અને બીજી આ રીતે બધી બનાવી લઈશું. તો તૈયાર છે આપણો ઘઉંના લોટનો હેલ્ધી નાસ્તો. બધી સામગ્રી ઘરની છે એટલે તમે તમારી જ્યારે ઈચ્છા થાય ત્યારે બનાવી શકો. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.